પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળમાં કોઈક ક્રિયા અત્યારે શરૂ છે ને તમે જોઈ રહ્યા છો, એને મારે ઇંગ્લિશમાં વર્ણવવું હોય તો કઈ રીતે વર્ણન કરી શકાય, ડિસ્ક્રાઇબ કરી શકાય? જોઈએ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ. આ વાક્યો જુઓ તમે. આઈ એમ સુરેન્દ્ર, હું સુરેન્દ્ર છું. આઈ એમ રીડિંગ, હું વાંચી રહ્યો છું. ક્રિયા અત્યારે શરૂ છે, બરાબર. જ્યારે ક્રિયાદર્શક શબ્દ હોય, કોઈ પણ શબ્દ જે ક્રિયા દેખાડતો હોય એને ક્રિયાદર્શક શબ્દ, ક્રિયાપદ કહેવાય. એની આગળ આઈએનજી લાગી જાય ને એની પાછળ, તો એને કહેવામાં આવે ચાલુ વર્તમાન કાળ, બરાબર. ક્રિયા અત્યારે શરૂ હોય તો શું કરવાનું? ક્રિયાદર્શક શબ્દમાં આઈએનજી લગાડવાનો. તો આઈ એમ સુરેન્દ્ર, હું સુરેન્દ્ર છું. આઈ એમ રીડિંગ, હું વાંચી રહ્યો છું, રીડ કરી રહ્યો છું. શી ઇઝ સરોજ, તેણી સરોજ છે. શી ઇઝ રાઇટિંગ, તે લખી રહી છે, બરાબર. આ રાઇટિંગનું મૂળ રૂપ શું છે? રાઇટ. રીડિંગનું મૂળ રૂપ શું છે? રીડ, બરાબર. એમાં ખાલી આઈએનજી લગાડ્યો છે. આઈએનજી લગાડવાથી ચાલુ વર્તમાન કાળ બની જાય. હી ઇઝ મહેન્દ્ર, તે મહેન્દ્ર છે. હી ઇઝ રનિંગ, તે દોડી રહ્યો છે. અત્યારે ક્રિયા શરૂ છે. યુ આર ચિલ્ડ્રન, તમે બધા બાળકો છો. યુ આર પ્લેઇંગ, તમે બધા રમી રહ્યા છો, બરાબર. યુ આર પ્લેઇંગ. પછી આ વાક્યમાં એમ રીડિંગ, ઇઝ રીડિંગ, આર રીડિંગ, આ બધું કોમન છે. તો આ ચાર ક્રિયાપદો વાંચવાની, લખવાની, દોડવાની અને રમવાની ક્રિયાઓ હમણાં શરૂ છે એવો ભાવ દેખાડે છે, બરાબર. પછી આ બધી ક્રિયાઓ ચાલુ વર્તમાન કાળમાં છે. ચાલુ વર્તમાન કાળને અંગ્રેજીમાં કહેવામાં આવે છે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. મિત્રો, જો તમે ભાવનગરમાં રહેતા હોવ તો આલ્ફા એકેડમીની મુલાકાત લો, અને જો તમે 6 થી 10માં અભ્યાસ કરો છો તો પેઇન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો હમણાં જ. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ માં આપણે કઈ રીતે વાક્ય બનાવીએ છીએ? પહેલો પુરુષ. પહેલો પુરુષ એટલે હું જ્યારે વાત કરતો હોઉં તો હું પહેલો પુરુષ છું. હું જ્યારે તમારી વાત કરતો હોઉં ત્યારે તમે બીજા પુરુષ છો. આપણે બંને મળીને કોઈક ત્રીજા વ્યક્તિની વાત કરતા હોઈએ તો ત્રીજો પુરુષ છે, બરાબર. તો પહેલો પુરુષ જ્યારે એમ કે, પોતાનું વર્ણન કરે ત્યારે કઈ રીતે કે? આઈ એમ ગોઈંગ, હું જઈ રહ્યો છું. અને એક ન હોય, ઘણા બધા હોય. અમે બધા જઈ રહ્યા છીએ, એવું કેવું હોય અંગ્રેજીમાં? તો આમ કહેવાનું, વી આર ગોઈંગ, અમે બધા જઈ રહ્યા છીએ. તમારી વાત કરતો હોઉં ત્યારે તમે એક હો ત્યારે યુ આર ગોઈંગ, તું જઈ રહ્યો છે. યુ આર ગોઈંગ, તમે બધા જઈ રહ્યા છો. આ બહુવચન છે, બરાબર, ઘણા બધા. પછી ત્રીજો પુરુષ, ત્રીજાની વાત કરતા હોઈએ, હી શી ઇટ. હી ઇઝ ગોઈંગ, શી ઇઝ ગોઈંગ, ઇટ ઇઝ ગોઈંગ, તે જઈ રહ્યા છે. ધે આર ગોઈંગ, તે બધા જઈ રહ્યા છે. બધા સંયુક્ત હોય, ઘણા બધા હોય તો ધે આર. અ બોય ઇઝ ગોઈંગ, એક છોકરો જઈ રહ્યો છે. બોયઝ આર ગોઈંગ, છોકરાઓ જઈ રહ્યા છે, બરાબર. આ બહુવચન છે ને આ એક વચન. તો બોલતી વખતે ક્રિયા ચાલુ છે એવું દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ વાપરવામાં આવે છે. પછી ક્રિયાપદના મૂળ રૂપને છેડે ઈ હોય અને એનો ઉચ્ચાર થતો ન હોય તો સી કાઢીને એનજી પ્રત્યે લગાડવાનો. ફોર એક્ઝામ્પલ, ઈ છે આમાં, બરાબર. ક્લોઝમાં ઈ આપ્યો છે તો ઈ કાઢીને આઈએનજી. જ્યારે ક્લોઝનું તમે વર્તમાન કાળનું સ્વરૂપ ફેરવો છો ત્યારે ઈ કાઢી નાખવાનો અને આઈએનજી લગાડવાનો. જો ગ્રેઝમાં પણ એવું છે, છેલ્લે ઈ આવતો હોય ત્યારે આ વસ્તુ લાગુ પડે છે. ગ્રેઝનું ગ્રેઝિંગ, બરાબર, ઈ નીકળી જશે. પણ સી ક્રિયાપદમાં એનો ઉચ્ચાર થાય છે સી, તો ત્યારે કોઈ ફેરફાર થતો નથી. એમાં કોઈ ફેરફાર કરવાની જરૂર નથી, સીઈંગ આવે છે. આવા અપવાદ પણ છે ઘણા. પછી ક્રિયાપદના મૂળ રૂપના છેડે વ્યંજન હોય અને વ્યંજનની આગળ એક સ્વર હોય ત્યારે ડબલ વર્ડ થઈ જાય. જો વ્યંજન છે, વ્યંજન એટલે છેલ્લે વ્યંજન છે એક અને એની આગળ સ્વર છે, એ ઈ આઈ ઓ યુ ને સ્વર કહેવાય. તો આવી રીતે જ્યારે તમે જુઓ ને ત્યારે છેલ્લો અક્ષર છે એ બેવડાય છે, ડબલ થઈ જાય છે. સ્વિમિંગ, કટનું કટિંગ, આ રીતે, બરાબર, ખ્યાલ આવશે. પણ જ્યારે આ આઈનો ભારપૂર્વક ઉચ્ચાર થતો હોય ત્યારે જ આવું થાય. જો આ શબ્દોમાં તમે જુઓ, ઓપનનું ઓપનિંગ, અહીંયા ડબલ અક્ષર થતા નથી. એનું કારણ છે કે આ જે ઈ છે અને અહીંયા જે આઈ છે, એનું કારણ છે કે અહીંયા જે ઈ છે અને અહીંયા જે ઈ છે એનો સ્પેસિફિક ભારપૂર્વક ઉચ્ચાર નથી થતો, બરાબર. તો અહીંયા આપણે આઈએનજી લગાડીશું, પણ છેલ્લો અક્ષર બેવડાશે નહીં, બે વાર લખાશે નહીં. જેમ તમે વધારે રીડ કરશો એમ તમને વધારે ખ્યાલ આવતો જશે. પછી આપણને આ વાક્યો આપ્યા છે એને ચાલુ વર્તમાન કાળમાં આપણે લખવાના છે. ઈટ છે તો ઈટિંગ, પછી શર્ટ છે તો શર્ટિંગ, સિંગ છે તો સિંગિંગ. લખીએ, હી બ્લેન્ક અન એપલ, તે સફરજન
શું કરે છે? ખાય છે, અત્યારે ખાઈ રહ્યો છે, ક્રિયા શરૂ છે, આઈએનજી લગાડીએ. ચાલો, હી ઇઝ eating an apple. તે એક સફરજન ખાઈ રહ્યો છે, અત્યારે ક્રિયા શરૂ છે. આઈ બ્લેન્ક ધ ડોર. હું દરવાજો બંધ કરી રહ્યો છું. બંધ કરી રહ્યો છું તો શટિંગ. આઈ એમ શટિંગ. હવે છેલ્લો અક્ષર વ્યંજન છે, એની આગળ સ્વર છે. આપણે નિયમોમાં જોયું હમણાં, બરાબર? છેલ્લો અક્ષર વ્યંજન છે, એની આગળ સ્વર છે, અને સ્વર બોલવામાં પણ આવે છે ભારપૂર્વક. શટ. તો શટિંગ નું શું થશે? ડબલ ટી થઈ જશે. શટિંગ. શટિંગ ધ ડોર. આઈ એમ શટિંગ ધ ડોર. હું દરવાજો બંધ કરી રહ્યો છું. પછી છે શી બ્લેન્ક અ સોંગ. તે ગીત ગાઈ રહી છે. શી ઇઝ સિંગિંગ. ગાઈ રહી છે તો સિંગિંગ. સિંગિંગ અ સોંગ. તેણી ગીત ગાઈ રહી છે. આગળના વાક્યો જાતે બનાવવાનો પ્રયત્ન કરો. તો કોમન વસ્તુ શું છે? એમ ઇઝ આર આવે છે, બરાબર? એમ ઇઝ આર આવે છે કોના પછી? કરતા પછી. ક્રિયાનો જે કરનાર છે એના પછી એમ ઇઝ આર આવે, અને પછી આઈએનજી વાળું રૂપ મૂકવામાં આવે, બરાબર? તો આ એની રચના છે. નેક્સ્ટ જોઈએ, નીચેના વાક્યોનું અંગ્રેજીમાં ભાષાંતર કરવાનું છે. અંગ્રેજી કરતી વખતે હું વાર્તાની ચોપડી વાંચું છું એટલે કે અત્યારે ક્રિયા શરૂ છે. હું અત્યારે ચોપડી વાંચી રહ્યો હોઉં તો વાંચવાનું અંગ્રેજી શું થાય છે? રીડ. રીડનું અત્યારે ક્રિયા શરૂ હોય તો રીડિંગ. હું વાંચી રહ્યો છું, બરાબર? આઈ એમ. તમારે યાદ રાખવાનું, આઈની સાથે હંમેશા એમ વપરાય છે, યુની સાથે આર વપરાય છે, હી શી ઇટની સાથે ઇઝ, ધેની સાથે આર, બરાબર? આઈ એમ રીડિંગ. શું વાંચી રહ્યો છે? સ્ટોરી બુક. આઈ એમ રીડિંગ અ સ્ટોરી બુક. વાર્તાની ચોપડી. સ્ટોરી બુક, બરાબર? પહેલું પક્ષી ઝાડ ઉપર ગાય છે. પહેલું પક્ષી, ધેટ બર્ડ. પહેલું કહેવા માટે શબ્દ છે ધેટ. ધેટ બર્ડ ઇઝ સિંગિંગ. પહેલું પક્ષી ઝાડ ઉપર ગાય છે. ધેટ બર્ડ ઇઝ સિંગિંગ ઓન ધ ટ્રી. ઝાડ પર ગાય છે, ટ્રી. પછી હું હમણાં લખું છું, તમે વાંચો છો, અને તે રમે છે. આઈ એમ. હું લખું છું. આઈ એમ હમણાંનું ઇંગ્લિશ થઈ નાઉ. આઈ એમ નાઉ રાઇટિંગ. તમે વાંચો છો. યુ આર રીડિંગ. અને તે રમે છે. એન્ડ હી ઇઝ પ્લેઇંગ. બરાબર? સમજે છે મિત્રો? આગળના જે સ્પેલિંગ તમને આપવામાં આવ્યા છે એમાંથી જોઈને તમારે આ સેન્ટેન્સીસ ફ્રેમ કરવાના છે, બનાવવાના છે, બરાબર? એ તમારે હોમવર્કમાં છે. બે બીજા સોલ્વ કરીએ. ગાયો ખેતરમાં ચરે છે. ચરે છે નું અંગ્રેજી થાય ગ્રેઝિંગ. તો કાઉસ આર ગ્રેઝિંગ. ગ્રેઝિંગ ઇન ધ ફિલ્ડ. ક્યાં ચરે છે? ખેતરમાં, ફિલ્ડમાં, બરાબર? કાઉસ આર ગ્રેઝિંગ ઇન ધ ફિલ્ડ. ખેતરમાં ગાયો ચરે છે. જુઓ, પક્ષીઓ આકાશમાં ઉડે છે. જુઓનું અંગ્રેજી થાય લુક. લુક. બર્ડ્સ આર ફ્લાઇંગ. ઉડી રહ્યા છે, અત્યારે ક્રિયા શરૂ છે. આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય. આકાશમાં. ઇન ધ સ્કાય. લુક, બર્ડ્સ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય. જુઓ, પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. તો આ રીતે તમે આગળના સેન્ટેન્સીસ ફ્રેમ કરો. હવે તમને અહીંયા પ્રશ્ન થતો હોય કે એમ ક્યારે આવે, ઇઝ ક્યારે આવે ને આર ક્યારે આવે. તો એક વસ્તુ પણ કોમન છે કે જ્યારે એક વચન હોય છે ત્યારે ઇઝ વાપરવામાં આવે છે અને બહુવચનમાં આર, બરાબર? અને યુની સાથે હંમેશા આર જ વપરાય. કાઉઝ આર. જો કાઉઝ છે એ બહુવચન છે, ઘણી બધી ગાયો છે એટલા માટે આર વાપરવામાં આવે છે. બર્ડ, પક્ષી એક જ છે એટલા માટે ઇઝ વાપરવામાં આવે છે. આઈ એક વચન છે એટલા માટે એમ. આઈની સાથે હંમેશા એમ જ વપરાશે. તો આ રીતે યાદ રાખો. Painted, Painless Learning.